વેણ જગમાલના મુખમાંથી નીકળી ગયા મારા ઠાકરતી તો માં મોટી નથી ને તું, પણ આ તો માતા મેલડી ગઈ જગલા, એક દી તારા ઠાકરનું મારી પાસે હાલશે નહીં. મેલડી ની હારે આવો વાત થયો, જગમાલ માનો નહીં, વચન હાર્યો, ધર્મ ભૂલ્યો. કેવું ભૂલ્યું? માતા મેલડી એ ધોળકા શહેર ઉપરથી કારણ ધારણ જે મૂઠ શોટ હતી ને એને વાળું ઘડીક માં તો આખા ધોળકા શહેર માં દેખારો થઈ ગયો, માણસો જાગી ગયા. બાદશાહ સિપાહી સૂત્યા, જગમાલ ભાગ્યો, પણ માં મેલડીએ ઢીલા કરી સિપાહીઓના હાથમાં ફસાઈ ગયો જગમાલ. પછી તો એને હાથે ને પગે બેડિયું પડી અને બાદશાહનો હુકમ છૂટી ગયો. આ ચોરને તોપના ગોળે ઉડાડી દો. બીનું એવું જગમાલને તોપો માથે બાંધ્યો, જો તેણે દેવીનો દ્રોહ કર્યો. એ ગાંડી તોર જમના ઝડબા જેવી તોપો માપ પ્રમાણે એમાં દારૂ ગોળા ભરી અને તોપુની માથે જગમલ ની આંખ માંથી બોર બોર જેવડા આંબુડા લ્યા. હે મારી દેવી, ક્યાં ગઈ મારી માં, મારા બાપ ની દેવી, હમણાં મને તોપ ના ભડાકે ઉડાડી દે, મને મારી નાખશે મારી માં, મારી દેવી મને આમાંથી બચાવ, મને બચાવ મા.
કેમ જગમાલ, તું કહેતો તો ને કે તું મારા ઠાકર થી મોટી નથી, તો બોલાવ બોલાવ તારા ઠાકર ને, બોલાય તારી ગોમત ને. હમણાં જ અમગર્યું સાંભે એટલી જ વાર છે, હમણાં જ મને મારી નાખશે માં. મહા તું તો મહા છો. હાગર પેટીને દયા આવે છે. હું ઘરે જઈને ગોમત ને તગડી મૂકીશ, હું એને બેન કહીને કાઢી મૂકી જાઉ. પણ મારી દેવી, મારી માં, મને આમાંથી બચાવો, મને આમાંથી માતાજી બચાવો. આજથી મારે અને ગોમતને કાંઈ લેવા દેવા નથી. આવ માળી, મને હજારો ગોમત મળશે પણ મારી માં મેલણી નહીં મળે. મને માફ કરો માળી, મને માફ કરો. ભલે જગવાન, તો હવે ધ્યાન રાખજે, એક બોલીને બીજું બોલતો નહીં. જય હો માળી, જય હો મારી દેવી, જય હો તમારી. આ માથે અપાર સંકટ પડ્યું. જગમાલ એવું બોલ્યો, મારી હું ગોમત ને બેન કઈ બોલાવીશ, એને ઘરમાંથી કાઢી મૂકી માતા મેલણી ને દયા. પણ અહીંયા તો પણ ધુમાડાના ગોટે ગોટા ભળ્યા હળવા હો. તોપુમાં જે દારૂ ગોળો ભર્યો હતો હાબુના જેવા ફીણ ફીણ બાર મીડા નીકળવા આવો. ફ ફ ફ ફ ફ કોઈને કાંઈ સમજાતું નથી. તોપો ફૂટતી નથી બાદશાહ મુંજાણો, આ કોઈ દેવનો ચમત્કાર છે, આ કોઈ દેવી માનો. અને સજા કરાઈ દીધી, નહીં તો આવું કોઈ દિવસ બને નહીં. છોડી મૂકો આ તોપો, કોઈ દિવસ થાપ થાય નહીં. પણ આમાં કોઈ દેવને કંઈક એવું જગમાલ ને છોડી બાદશાહે પહેરા. પણ આ તો દેવી મેરણી લીધા કરે. જગમાલ માન ભેદ ધીરી આવ્યો, પણ ઘરે આવતા વેદ બદલાઈ ગયો. માતાજી હું કરી બોલાવશું એટલે આવશે, હું પાવો વગાડી એટલે આવશે. મને પાવો આપ્યો ને માં બોલે બંધા. ઘરે આવીને ગોમતના રૂપમાં આંધળો જોશે મોહિત. માતાજીના વચનનો અનાદર થયો, ગોમતને કાંઈ કીધું નહીં, પોતાના ઘરમાં રાખી. પણ ત્યારે તો માતાજી એને કાંઈ ન કીધું. પડવા દે, એ મારા જગલા વાતને વિહાર કરવા દે. મોતના પંજામાંથી છોડાવ્યો તોય છતાં જગમાલ દેવીને ભૂલી ગયો. ઉઠ દીકરા, હું માતા મેલડી. ખમ્મા મારી દેવી, ખમ્મા, જય હો તમારી, ઘણી ખમ્મા તમારી માડી, ઘણી ખમ્મા. બેટા, મારો મેલડીનો તાવો માંડી જાતર કરીને જમાઈડ. મારા જગલા, મારે અમર પિયાલા પીવા છે.
ભલે માડી ભલે હું તાવા માંડી અને તમારી જાતર કરીશ માડી જય હો તમારી જય હો મા જય હો તમારી આવી વિના બની છે માતાજી મેલ લીતો થળમાં રમે છે હો સુગમાલને કાંઈ ખબર નથી એને તો એમ કે માતાજી બધું ભૂલી ગયા છે મારી દેવીએ જાણે મને માફ કરી દીધું છે માતાજી જાતર માગે છે માતાજીને જમવું છે પણ આ તો માતા મેલ લી હો દેવી જમીને પછી ઓડકાર નહીં લે પિયાલા પીને મેલવી ઓડકાર નહીં લે તો માતાજીના કહેવા પ્રમાણે જગમાલે ધાતર માંડી તાવા માંડ્યા માતાજીનો નવરંગો માંડ્યો પ્યાલા પીવાય જમીન ઓયા કરીને મારી દેવી ઉગથડી કેવું બોલે છે પ્રભાતના પોરની દેવી ઉગતા ઝંડાની દેવી મેલડી બોલે છે